હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું કોબી, બટાકા અને વટાણાનું શાક। ઘણા બધા વ્યુઅર્સે મને રૂટીનના શાકની રેસીપી બતાવવા માટે કહ્યું હતું, તો આજે હું આ શાક તમારા માટે લઈને આવી છું, જે બનાવવું ખૂબ જ સરળ છે। ડેલી રૂટીનમાં બનતું આ એક શાક છે, જે ખાવામાં ટેસ્ટી હોવાની સાથે સાથે હેલ્ધી પણ છે। આ શાકને તમે લંચ કે ડિનરમાં બનાવીને રોટલી, ભાખરી કે દાળ ભાત સાથે ખાઈ શકો છો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી દીધું છે અને એની અંદર મેં 5 મોટી ચમચી એટલે કે 5 ટેબલસ્પૂન તેલ નાખ્યું છે। તેલ આપણે સહેજ ગરમ થઈ જાય એ પછી આની અંદર અડધી ચમચી રાઈ અને 1/4 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને બધું જ સરસ રીતે આપણે સાંતળી લઈશું। રાઈ અને જીરું સરસ રીતે ફૂટી જાય એ પછી આપણે આની અંદર આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી દઈશું, 1 મોટી ચમચી જેટલી। અને આ પેસ્ટને આપણે સ્લો ફ્લેમ ઉપર સારી રીતે સાંતળી લઈશું, જેથી એમાંથી કચાશ જતી રહે। જ્યારે આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ સરસ રીતે સાંતળાઈ જાય પછી આપણે આની અંદર 350 ગ્રામ જેટલું ઝીણું સમારેલું કોબીઝ એડ કરી દઈશું। કોબીને મેં સારી રીતે કાપીને ધોઈ લીધું છે અને એને કાપ્યા પછી મેં માપ્યું છે, તો એ 350 ગ્રામ થયું છે। હવે આપણે એની અંદર ઝીણા ટુકડામાં કાપેલું બટાકું એડ કરી દઈશું, એક મીડિયમ સાઇઝનું અને ગ્રામમાં 90 ગ્રામ જેટલું આ બટાકું છે, જેની મેં છાલ કાઢીને આ રીતનું કાપી લીધું છે। હવે આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું। આ શાકમાં જો તમારે બટાકો સ્કીપ કરવો હોય તો કરી શકો છો, અને જો આનાથી વધારે પણ નાખવો હોય તો પણ તમે નાખી શકો છો। બધું સરસ રીતે મિક્સ થઈ જાય એ પછી આપણે ઢાંકણું ઢાંકીને 3 થી 4 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આ શાકને કૂક કરીશું। 3 મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી લઈશું અને હવે આપણે આની અંદર રૂટીન મસાલા એડ કરી દઈશું। તો આની અંદર મેં અડધી ચમચી હળદર અને અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કર્યું છે, કારણ કે આપણે લીલું મરચું પણ લીધું હતું। અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અડધી મોટી ચમચી એટલે કે હાફ ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર એડ કર્યું છે। સ્વાદ મુજબ આપણે આની અંદર મીઠું નાખીશું, 1.5 ચમચી જેટલું આ મીઠું છે, કારણ કે ટામેટા અને વટાણા પણ આપણે એડ કરવાના છે। હવે આપણે આની અંદર અડધો કપ એટલે કે 50 ગ્રામ જેટલા ફ્રોઝન વટાણા એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરીને ઢાંકણું ઢાંકીને 5 થી 7 મિનિટ માટે આપણે આને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર કૂક થવા દઈશું। જો તમારે ફ્રોઝન વટાણાની જગ્યાએ કાચા વટાણા તમે લેતા હોય તો શરૂઆતમાં જ તેલમાં તમારે વટાણા એડ કરીને એને ફોડી લેવાના છે। તમે મારું ફ્લાવર વટાણા ટામેટાનું શાક જોઈ શકો છો ચેનલ ઉપર, એમાં મેં કાચા વટાણા લીધા હતા તો તેલમાં જ ફોડ્યા હતા, અને એ સબ્જીની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ। 7 મિનિટ પછી આપણે ઢાંકણું ખોલીને ચેક કરી લઈશું। વચ્ચે પણ મેં એક વખત આને મિક્સ કર્યું હતું, જેથી શાક નીચે ચોંટે નહીં। હવે આપણા બટાકા, કોબીસ અને બધું જ વટાણા બધું જ 80% જેટલું કૂક થઈ ગયું છે। તો હવે આ સ્ટેજ ઉપર આપણે આની અંદર ટામેટા એડ કરી દઈશું। એક મીડિયમ સાઇઝનું આ ટામેટું છે અને ગ્રામમાં 80 ગ્રામ જેટલું છે, એને મેં ઝીણું સમારી લીધું છે। બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને ટામેટા ઉમેર્યા પછી આપણે એને 5 થી 7 મિનિટ માટે કૂક કરવાનું છે। ટામેટું હંમેશા લાસ્ટમાં જ એડ કરવાનું છે, નહીં તો એ જે શાક છે જલ્દી ચડશે નહીં, એટલે ખટાશ હંમેશા લાસ્ટમાં જ એડ કરવી જોઈએ। 7 મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી લઈશું। મેં વચ્ચે એને 1-2 વાર મિક્સ કર્યું હતું ઢાંકણું ખોલીને। હવે આપણું જે શાક છે એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે, તો હું તમને ચેક કરીને પણ બતાવું છું। તમે જોઈ શકો છો કે વટાણા પણ ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે અને બટાકા પણ કૂક થઈ ગયા છે। તો હવે લાસ્ટમાં આપણે આની અંદર 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું। ખાંડ ટોટલી ઓપ્શનલ છે, પણ એનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। થોડાક આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરીને આ શાકને આપણે સર્વ કરી લઈશું। આનાથી પહેલાં પણ મેં રૂટીનની ઘણા બધા શાકની રેસીપી ચેનલ ઉપર બતાવેલી છે, તમે એ બધા જ શાક મારા ચેનલ ઉપર વિઝિટ કરીને જોઈ શકો છો। તો આપણું રૂટીનમાં બનતું કોબીસ, બટાકા અને વટાણાનું શાક બનીને તૈયાર છે। તમે આને લંચ બોક્સમાં કે ટિફિનમાં પણ લઈ જઈ શકો છો રોટલી સાથે। ફ્રેન્ડ્સ, જો તમને મારા શાકની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો, અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।